બા જદી સાપાનેના સૌતેમાં ભગવતી અણસોપતા ઉતારી સોપતા ધરી રાણી વિજયના શિરોડી અને માં રાણી મંગલને દીકરી દીકરાનું સંતાન નતું મરી નાખ આ ઈ અરસાનું જૂનું હોય માં રાણી મંગલ હાથને માથે હાથ હાથ રવી ગયા હોય પાપથી વિરગડી કરતા ભીની જેવા વાળ બની ગયા આંખના તેજ ગટવા લાગ્યા દિયાતની તેલ બે હે માં ભગવતીનું ભક્તિ ભજન કરે છે અને મારી ગડપાવાની દીવી આવી પાખડીનો તાર મારી આવી કે ખમા ખમા મારી રાણી મંગલ તને સાચી ખમાવો અને માં ભગવતી ખમા માં લઈ જાય એટલે અંદરથી નિહાકો આવે મારી ગડપાવાની દીવીનું ખાધું હરામ થઈ જાય ઓહો જીતવા અરે મારી રાણી મંગલ માં ભગવતીનું તું આવું ભક્તિ કરે ભજન કરે અને મને ભાવથી ભજસ અને બેટા અંદરથી નિહાકો સુખ કે માં મારા દુઃખની તને નથી ખબર હે મારી દુઃખની વાત કેની પાહે જઈ કરયું મારી દુઃખની વાત કેની પાહે જઈ કરયું તું તો મન હરી છે મારા મનમાં શું કઈ છે તને ખબર છે કે માં ભગવતી કે આજ મારું હોડ હોડ રાણીએ મારું સાપાને જેવું રાજ બાંધ્યું છે પાપથી વિરગદી કરતા ભીની જેવા વાળ તારી દયા છે તારી મીઠી મેર છે પાણુલા મારો ઘેરુની ગુયા સાપાને જેવું રાજ છે કોઈ વસ્તુનો વાંધો નથી પણ વાંધો હોય તો એટલો જ આટલો જ મને આડ ખાયું દૂધ મને આડ ખાયું મને આડ ખાયું દુઃખ છે મારી દેવી આ જગતને કોઈને દુઃખ નથી મને રાણી મંગળાને દુઃખ છો કે મારી પ્રજા સુખી છે ને હું દુખી છું તારી દયા છે તારી મીઠી મેર છે મારું મારો ઘેરુની ગુજરાત છે કોઈ વસ્તુનો વાંધો નથી પણ મારું હોડ હોડ રાણીએ રાજ રાણી જઈશ સાપાનેના સૌને કોઈ દિલા કરે એવું નથી બની આ કાયા આજ છે કાલ નથી દિલ ધડ્યું કાય ને પડી જાય નો કાય ભરોસો નથી મારા બાપની દેવી તારા દિલયા કોણ કરશે મને રાણી મંગળા નહીં દૂરી દે તારા દિલયા ઉલાઈ છે મને રાણી મંગળની દુઃખ છે બાપ તઈ માં ગડપાવાની દેવીને કીધું કે જા મારી રાણી મંગલ મારું વસન છે મારી ગડપાવાની દેવી અને યાથી જઈ આ ઝૂણું ગવડાવવાનું કીધું ને એટલે મને વાતમાંથી વાત યાદ આવી ગઈ ખાલી ઝૂણું નો ગવાય આપણે રામદાસ બાપુ ભજન ગાય છે તો ભજનનો આખો ગવારા સમજાવે છે એટલે કારણ કે મિત્રો આ જગતની માલિકા આપણે ગાય છે બોલી છે પણ એનો વાહિલો ગુણાકાર સમજાવવો જોઈએ કે આ ઝૂણનો મતલબ શું છે આ ઝૂણા કેવી રીતે ગવાના આ હાથું છે ને આ તો વડીલો બેઠા છે એટલે મારે વાત કરાય નકર તો ડાયરેક્ટ જુવાની આવત તો ઝૂણું લઈ લે પણ માં ગડપાવાની દેવીને વિચાર થયો કાર ભેરવને કીધું હાલો કાર ભેરવ રથડા જોડો હાલો મારા ધર્મરાજાના સોકડે જાવું મારી વસ્તીને દુઃખ છે ને મને દીધી હે મને અહીંયાની એટકી રહી ગઈ મને ગડપાવાની દેવીને મારા ધર્મરાજાના સોકડે જઈને મારી રાણી મંગલના લેખ જોવા છે અને ક્યાં જાય સોપડે જયું ધર્મરાજાના સોપડે જઈને જોવી ઓનેરી નગરી હોય ઓહો માં ગડપાવાની દેવી તમે અહીંયા ક્યાં મરી વસતી માતે યે દુખ મોય
હખની ગળિયું નથી રાત બાગી મધરી રાત રોવે મરી કર્યા તો લોક કુઓ મને ગમે નહીં મરી કર્યા તો રોવે છે મરી કર્યા તો કુઓ મને દેવી નથી ગમતો હું આ બેઠી છું જબરા ગજાવારી મને હક નથી પણ ધર્મ રાજા મારા રાણી મંગલના લેખ જો ભલે માં ભગવતી એક પાનું બીજું પાનું ત્રીજું પાનું હાથ હાથ પાના નાખ્યા જિંદગી ભુવા હાથ હાથ પાના નાખ્યા યા મારી દેવીને વિચારતીઓ મન ક્યાં જાઉં મન દેવીને ક્યાં જાઉં દેવીને વિચાર કે મારે ક્યાં જાઉં એક મન મસ્તી એક ધર્મરાજાના છે વિધાતાના લેખ હો એ ધર્મમાંથી આવી કસોટી હોય ઈ કસોટીમાંથી આપણે ઉગારે છે ભાઈ પાવની દેવી વિચાર કરે કે હાથ પેઢી હું દીકરી દીકરાનું સંતાન નમરે આવા તો વિધાતાના લેખ અને એ મારી બસ્તીમાં છે કાઈ વાંધો નહીં ધર્મરાજા અને અહીંયાથી રથડો જોડી અને માં ગડપાવાને દેવી સાપાનેના સૌતે આવી અને પાવામાંથી બિરાજમાન થઈ અને તઈ માં રાણી મંગળ કહે છે માં મરી પાવાની યે દેવી મારા ધર્મરાજા શું બોલે મરી દેવી મન કાને દ્વાર આવ્યો કે મારી રાણી મંગળ તારા હાટું થઈ અને હું ધર્મરાજાના છોકરે જેવી પણ તારા ભાઈની માલિકા હાથ પેઢી હું દીકરાનું સંતાન હે કે તારા નસીબની માલિકા હાથ પેઢી હું દીકરી દીકરાનું સંતાન નથી ઓહો રાણી મંગલને ઘા આવી ગયા હો કે મરી દીવી તે મને પસંદ દીધું કે જા મારી રાણી મંગલ હું તારું ભલું કરી છે લખેલા લેખ હવા છે મારા બાપની લખેલા લેખ હવા છે મળે આ તો કવિઓની કલમ છે અને લખેલા લેખ તો હવા છે ઊંઘવા છે પણ જો કોરા કાગ છે લેખ માને તો મારી કડપાવાની દેવી મારી અંદરની કારુણી માને હો મારા કારા માતાના યે મન ખાનો કોલ ગયો બાપની દેવી તારું વસન જા ખૂબડું મારી પાવાની દેવીનું વસન જાય રી કમડે તો હું કારા માથાનો મનખો છું હાલો અહીંયા ખડનો કે પણ તો તારો કોલ ગયો મારું વસન ગયો આહા માં ગડપાવાની દેવીને વિચાર જો ધરતીમાં મારું દેવીનું વસન જાતું પડે સોરે બોલું તો સૌરે બોલું અને જગતની હોની માલિકા જો વાત મારી નાની મગન તારું દુખ ન ભાગોને તો જગતની માલિકા મને ગડપાવાની દેવીને મને અંદરની કાબુલી ન ખોવાથી બેઠો આજ મારી વસ્તીનો કોકો છે ને અને તે મને મેણું માર્યું છે ને પણ જા અને આજથી કરી અને 9 મહિના 9 દી થાય એક નહીં પણ બે નામાધારી દીકરા દઉં કોરા કાગળની માલિકા લેખવા છે લખેલા તો લેખ હાવવા છે પણ જો કોરા કાગળ છે લેખ મારું અને એક નહીં પણ બે દીકરા દઉં નામાધારી પણ તારી મારી શરત છે હો કારા માથાના મનખા મને ભૂલી જાતો ને ધર્મ કે શું મળી કે હું તને બે નામાધારી દીકરા દઉં એમાંથી જી મને હારો લાગશે ને મારી પાવાની દીવી દઉં હે અને હવા મહિના નો થાય એટલે ને પીડી પામડી ઓઢાડી અને સાપાનેના સોટેથી જેવી મારા દર્શન કરવા મારા પાવાગઢ ડુંગર માંથી આવજો કારણ કે બાળાના મુખના દર્શન મારે કરવા આવી વાતો હતી જીવા પણ જગતમાં કીધું ગરજને કોઈ એકલ નો ગરજને કોઈ એકલ નો ગરજ હોય ને એને કોઈ એકલ ન હોય કેમ એટલે આયા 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 પણ ધર્મની રેણીકીણીમાં આલવું ભાઈ બહુ મહત્વ આ તો બે ધારી દરબાર છે જાતાય કાપે ભરતાય કાપે હો આની ગતિની રતિની કોઈ જાણી નથી આવી જાણશે નહીં જગતમાં કીધું છે કે તને ઓળખાય નહીં તને ભજાય નહીં પણ જે તને ભજવા વાળા નમવા વાળા હતા એ તો મારા વાલા બધે આયાના પડી ગયા હવે તને કોણ મનાવે તને કોણ થઈ જાય પણ આ ધરતીની માલિકા એના પાવન પગલા પડ્યા સ્ત્રી જોજો
એ પગલે આપણે તરી જઈશું ભાઈ. અને તેથી જગતમાં દિન ગણતા માસ ગણતા ધીરે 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 બળબડા જવા લાગ્યા. તો એ સાપાનેના સૌને માં ભગવતીનું વસન ઝાખું ન પડ્યું હો ભાઈ. આના બોલેલા બોલ જાય નહીં. જેને કહેવાય છે સાપાનેના સૌથી આનંદને દિલોટ થાય છે બે વાળા રાજાના દીકરાનો જન્મ થાય છે. માં ભગવતી વિચાર કરે છે કે કારા માથાનો મૈનકો મે બસ સીધી સે ભૂલી તો નહીં જાય ને. એવી વિચાર કરે હુંદરા નાખી જોવે ઓ પખડીઓ કારમાં. અને સાપાનેના સૌને જેને ગરીબ હોય લાખ હોય રાકા કોઈ ધન જોયું હોય ને એને ધન મળે ને એટલે ઘેલા થાય. પણ જગતમાં જે મનકો કીધું છે કે ઠેકતા ભૂલો વાંદરો સરોવર ભૂલો હંસ, પણ જેથી ધર્મને માનવું બોલવું તેથી તણી નો રીએ કે જેમ કોઈનો રાવણને માર્યો કંસ, કે કોઈનો રાવણને માર્યો કંસ, પણ કોઈ દી અનેદીના નર કોઈ હોઈદરા નથી નીતિથી વધે બસ. એટલે જગતમાં કીધું છે ને ભાઈ માં રાણી મંગલ દીકરાના એક પ્રેમની માલિકા માં ગઢપવાની દીકરીનું વસન ભૂલાઈ જાય છે. એક દી ગયો બે દી ગયા પછી તો મહિનાની જેડું લાગવા બને. અહીંયા દેવીની હવા મહિનાની બોલી હતી કે હવા મહિનાનો થાય એટલે પેલી પામણી ઓઢાડી મારા દર્શન કરવા મારા પાવા ડુંગર માંથી આવજે, મારા બાળાને રમાડવો છે. હવા મહિનો વયો ગયો, 2 મહિના વયો ગયો, 3 મહિના વયો ગયો, 6 મહિના સુધી દીવી રાહ જોઈ હમણાં આવે નો આવે. અને સાપાનેના સૌને હોરસો દાસીઓનું સેવન કરે, ઘોડિયાની મારી પાસે આલણા ગાય રમાડે, હવાલા મોજની સડે હવાલા મોજની ઉડ્યા, હવામણ કહુંબો ભરાય. આવી રાજકંસાની હતી રાણી મંગલની વાત. માં ગઢપવાની દીવીને વિદ્યાર્થીઓ મારી વસ્તી ભૂલી ગઈ આજ. મને ભૂલી આજ જાઈને જરા ખાન કરી આવું. અને સાપાનેના સોવટે પાવાનગર માથે સડી ને મીઠું માંડી વળી પાવાની સાપાનેના સોવટે સડી પાવાનગર માથે સડી મીઠું માંડી. આમ જ્યાં જોવે મારી રાણી મંગલ મને ભૂલ્યો, દીકરાના એક પ્રેમની માલિકા મારી પાવાની દેવીનું વસન ભૂલી લીધું. અને યાદ કહેવાય છે અને હે મારી બની હે મારી પાવાની દેવી હેમરીનું રૂપ લીધું હોય. અને જેમ માણના માથે જેમ સિસોડો પાતળો જાય ને એમ હરાડ દઈને પાવા ડુંગર માંથી ઉડી હો ભાઈ. સકર વગર રાજની માલિકા જોવે, રાજકંસારીની માલિકા આટા મારવા માંડી. ભલા માણા જેનો પતાઈ જેવો રંગવલ હોય હોરસો દાસીઓની સેવન કરે, આવી રાજકંસારીની અંદરથી છોકરો ઉપાડવું કેમ ઉપાડવું. અને ઝરૂખાની માલિકા માં રાણી મંગલ રમાડે છે ને એથી બાળા રાજાના હાલણા ગાય છે. માં ગઢપવાની દેવી ઉપર સકર હેમરી બની અને ઉડી અને જોવે કે આઈથી દાસી જરા કાકા પાસી થાય ને તો હમણાં મારા પંજારી માની પર લઈ અને બાળા લઈને ઉડીને હાલી દીધું. અને હે મારી બની મારી પાવાની મિત્રો ધર્મ છે. પલમાં રાજા બનાવે અને પલમાં રંગ બનાવે. વાઈટ
બાટકો લઈને માંગવા જાવ તો વારો ન ખાય દીવી એવા ખેલ કરાવે આ લાકડી ધોકો લઈને ન મારે પણ તમારી હાથ પેઢી તમને યાદ દેવડાવી દે કે આ દીવીનો માર હતો હો ભાઈ ઈ દીવી છે આ લાકડી ધોકો લઈને ન મારે પણ તમને હાથ પેઢી સુધી પસ્તાવો કરે ઈ દીવી છે એટલે માં ભગવતી હેમરી બની અને જ્યાં દાસી આગા પાછી થી હતા ફળ દઈને બાળાને લઈ પંજાની માળી પર લઈને ઉડી નીકળી દાસી કે ધોળો ધોળો આપણા બાળાને લઈ અને હેમર જનાવરું લઈને ઉડીને હાલી નીકળ્યું હો બાપ મારાની મગલને ખબર પડી હરણા જે રાજ કંસારીની માળી પાસે જઈ અને રાજસભા બેઠી ત્યાં જઈને કીધું બાપુ આપણા બાળાને લઈ અને હેમર જનાવર લઈ અને ઉડીને હાલી નીકળી છે અને તેથી રાજાએ હુકમ કર્યો કે જેને ઘોડા જોઈને ઘોડા લઈ લે હાથી જોઈને હાથી લઈ લે માટે આ હેમર જનાવર જ્યાં જાય છે એનો પીછો કરો અને એનો વાહ્યા કરો ને હાંજ પડે તો મારો બાળો રાજા મારા રાજની અને રાજુભાઈ ઘોડા સીટા વગડતા ધમા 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 હો ભાઈ આગળ પવન દેવીની વાહ્યા ઘોડા ક્યાં જાય ગોરજગલની માલ પાહે મરી બની મરી દી કે બરાબર તો કરા માથાનો મંખો છો હે અને હું ગઢપાવાની દેવી જો માણાના નજરે સડી જાવ તો જગતની માલિકા મને ગઢપાવાની દેવીને ઓળખે કોણ હે મારું દીદીનું માણાના નજરે સડવા દઉં તો દુનિયાની માલિકા મને દેવીની ખોટ લાગે ને હે મરી બની અને બાળા રાજાને લઈ અને પાવા ડુંગરમાંથી સડી ગઈ અને યા જઈ જ્યાં જો પીડી પામડી ઓલાની ખમા ખમા મારા બાળા તને જાગી તારા બાળાના દર્શન કરવા હાટે મારા દેવીને રૂપ ધારણ કરવું પડ્યું હેમ કરવું પડ્યું તને જાજ્યું ખમાયું મારા દીકરા મારી કારુણી તને જાજ્યું ખમાયું કે તારા ધોઈલા દુખ મને કારુડી ને હોય અને મારી કારુડી ના હોય ના બાળા તને હોય જાજી ખમા છે બાપ તને જાજી ખમા અને ઈ એરસાની માલિપા જેથી બાળો કજીએ છે રોવા લાગ્યો 100 મહિનાનું છોકરું શું સમજે ભલા મને આ દેવી છે કે કઈડો છે પીર છે પિતામર છે હે એને શું ખબર એની તો એક માને ખબર હોય એ રોવે એટલે એમ કે ઉઆ ઉઆ બસ જય માતાજી હેલો અને બાળો કજીએ છેડો દીદી માં ગઢપાવાની દેવીને વિચારતી ભલામણા આ બાળો રોવે સામે મારા ઘોડાનો સાનો કેમ રામ આ તો કજીએ છેડો હે આ તો કજીએ છેડો હવે આને કેમ સાનો રાખો મારે દીદી કીધું છે કાળ સોપતા ઉતારી સોપતા ફેરી રાણી ગજરના શેર ઓડી વારે વારે મોહતાવર થાય હા મારી દીવી હો ભાઈ અને માં રાણી મંગળાનું રૂપ લઈ અને બાળાને ખોરાની માલી પર લઈને ટસની આંગળી દઈને કીધું ખમા મારા બાળા તને જાજી ખમા આમાંથી તને આમી મળે આ ઈ દેવી છે ભલામણા તને ઓળખાય નહીં તને બજાય નહીં તને ઓળખવા વાળા એ મારી દેવી વાલા ગયા દેશ માપની દેવી માયા મુક્તિ નહીં મરણ બાપાના બાપ બની મરણ બાપાના બાપ બની મરી રાત મરી ગરીબની દેવી મર બાપ નાન બાપ ના બની દેવી તારા પૂરાની લાયું લૂટાવા દીધી તંજા તારા નામને મળે બસલાને લાજુ લૂટાવા દેતી નહીં બસલાવની લાજુ લૂટાવા દેતી નહીં કસમા હોય પેટ ખરાવે બેઠ પાપે પેટ હાથ થઈને ક્યાં જાય છે આભ માયણી નો હોય ધરતીની માલ પાકોય ધણી નો હોય ધણી માપની દેવી ના રખો પાગતી હોય ભાઈ આપ માણી નો હોય ધરતીની માલિકા કોઈ ધણી નો હોય ત્યાં દેવી હોય કદાચ મારી વસ્તી નો કદાચ ઓસિયા હુણું પડી જાય ને
અને જેમ મારા બાળાને સાનો રાખવા આવી હતી ને એમ કદાચ તમારી વસ્તીની વાય લઈને જો સાના રાખવા ન હું રોતા ને તો મને નાનબા બાપુનામાંની દેવીને મને કારુણીને ખોટ લાગે ભાઈ. આવી માં ભગવતીની બોલી હોય અને ઈ બાળો કજીએ સેડો નથી માં ભગવતી ઝૂણું ગાય છે. હે આવો હીરનો બાંધો ઈસકો